સ્વાગત છે તમારું અંશુ કુકિંગમાં। આજે આપણે બનાવવાના છે સાબુદાણાના પૌવાની ખીર। સાબુદાણાના પૌવાની ખીર બનાવવા માટે આપણે એક વાટકી સાબુદાણા લીધા છે, અડધો લીટર દૂધ લીધું છે અને આ એલચીને ખાંડીને ક્રશ કરી લીધી છે, કાજુ બદામને ક્રશ કરી લીધા છે અને અડધી વાટકી ખાંડ લીધી છે। હવે આપણે આ ગેસ ચાલુ કરી અને આ એક વાસણ લીધું છે, તેમાં દૂધ ઉમેરીશું। दूधने एकदम गरम थवा दईशुं। हवे आ दूध गरम थई गयुं छे, तेमां आपणे ज्यां एक वाटकी साबुदाणा लीधा हता ते धोईने राख्या हता ते आमां उमेरीशुं। हवे आने आ रीते फेरवी राखशुं। हवे तेमां खांड उमेरीशुं। આપણે જે આ એલસી હવે આપણે આ જે એલસીનો ભૂકો કરીને રાખ્યો તો તે ઉમેરીશું। પછી આપણે જે કાજુ બદામ ક્રશ કરીને રાખ્યા હતા તે ઉમેરીશું। હવે આને સારી રીતે આમ ફેરવે રાખવાનું અને જ્યાં સુધી આમ દૂધ બળી અને આમ અડધું થઈ જાય ત્યાં સુધી આને પકવવા દેવાનું। આપણે આ દૂધ હવે ઘટ થવા લાગ્યું છે તો આ ખીર બનીને હવે તૈયાર થઈ ગઈ છે, તો ગેસને આપણે હવે બંધ કરી દઈશું। તો આપણે આ સાબુદાણાની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે, તો તમે પણ ઘરે આ 5 જ મિનિટમાં ખીર બનાવી શકો છો। તો તમને આ અમારી વાનગી કેવી લાગી તે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો।